આ પ્રસાદીનું ભોલેશ્વરનું મંદિર ટોડડા ગામમાં બુઢેલી નદીના કિનારે આવેલું છે. એકવાર ભાદરવા સુદ ચોથના રોજ નાના ખુશાલ ભટ્ટ 5 લાડુનો પ્રસાદ બનાવીને આ મંદિરમાં ભગવાનને ધરાવવા આવેલા. ત્યારે ગણપતિજીએ પ્રસન્ન થઈને 2 લાડુ પોતાની સૂંઢથી લઈને માતા પાર્વતીજીને આપ્યા અને 2 લાડુ ભગવાન સદાશિવજીને આપ્યા અને 1 લાડુ નંદીશ્વરને આપ્યો. 5 લાડુ પૂરા થઈ ગયા એટલે પોતાને માટે બીજા લાડુની માંગણી કરી. એટલે ખુશાલ ભટ્ટ ઘરે જઈને બીજા લાડુ લઈ આવ્યા અને પોતાના હાથે ગણપતિને દાદાને જમાડવા લાગ્યા અને પ્રત્યક્ષ ગણપતિ દાદા લાડુ જમવા લાગ્યા. એ વાત ખુશાલ ભટ્ટની જોડે આવેલા તેના મિત્ર કુબેર સોનીએ માતા જીવીબાને ઘરે જઈને કરી હતી. તે બધા આખા ગામમાં ખબર પડી. તે પ્રસાદીના ગણપતિ દાદા સદાશિવ મહાદેવજી અને પાર્વતીજી આજે પણ આ ભોલેશ્વર મંદિરમાં બિરાજમાન છે.